જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે. આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે, એટલે કે ભગવાન શિવને સમર્પિત રાત્રિ. જય શ્રી કૃષ્ણ. પણ આજના દિવસે ખાસ કરીને પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોના ઘરમાં એક બહુ જ રસપ્રદ અને કદાચ થોડું મૂંઝવણભર્યો સવાલ ઊભો થાય છે. હા, બરાબર. સવાલ એકદમ સીધો છે કે આપણે તો ઠાકોરજીને શ્રીકૃષ્ણને ભજીએ છીએ, તો પછી આપણા માટે મહાદેવજી અને મહાશિવરાત્રિનું શું મહત્વ? અને આ પ્રશ્ન પૂછાવો જ જોઈએ, કારણ કે એનો જવાબ પુષ્ટિમાર્ગના હૃદય સુધી લઈ જાય છે. મને પણ એવું જ લાગે છે. ઘણાના મનમાં હોય છે, પણ કદાચ મોટેથી પૂછતા સંકોચ થાય. જુઓ, પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત કોઈ દેવનો વિરોધ કરવાનો છે જ નહીં, બલકે એ તો તત્વ પ્રમાણે દરેકને સાચું સ્થાન આપે છે. અચ્છા. અને આખી મૂંઝવણનો ઉકેલ શાસ્ત્રના એક જ વાક્યમાં છે, જે ભાગવતજીમાં આવે છે: વૈષ્ણવા નામ યથા શંભુ. વૈષ્ણવોમાં શ્રેષ્ઠ શંભુ છે. આ વાક્ય આપણે ઘણીવાર સાંભળ્યું છે, પણ કદાચ એના પર એટલું ધ્યાન નથી આપ્યું. એવું લાગે છે કે આ જ આખા વિષયને સમજવાની ચાવી છે. બિલકુલ. આ એક વાક્ય જ મહાદેવજીના સ્થાનને સ્પષ્ટ કરી દે છે. આજના આપણા વિશ્લેષણનો હેતુ એ જ સમજવાનો છે કે પુષ્ટિમાર્ગમાં મહાદેવજીને એક શક્તિશાળી દેવ તરીકે નહીં, પણ એક પરમ વૈષ્ણવ તરીકે, એટલે કે શ્રી કૃષ્ણના સર્વશ્રેષ્ઠ ભક્ત તરીકે. બરાબર, એ તરીકે કેમ અને કેવી રીતે જોવામાં આવે છે. આ દૃષ્ટિકોણ સમજાય તો મહાશિવરાત્રિનો અર્થ જ બદલાઈ જાય છે. ચાલો ત્યારે આને જરા ખોલીને સમજીએ. આપણે શરૂઆત ક્યાંથી કરીએ? મને લાગે છે પુષ્ટિમાર્ગના સ્થાપક જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજીથી કરવી જોઈએ. ચોક્કસ. 15મી સદીમાં તેમણે શુદ્ધાદ્વૈત સિદ્ધાંત આપ્યો, જેનો સરળ અર્થ એ છે કે પરબ્રહ્મ એક જ છે, પૂર્ણ પુરુષોત્તમ શ્રીકૃષ્ણ. હા, તેમનાથી ઉપર બીજું કોઈ તત્વ નથી. તો પછી આ વ્યવસ્થામાં મહાદેવજીનું સ્થાન ક્યાં? મને લાગે છે આ સમજવા માટે શ્રી મહાપ્રભુજીના જીવનનો એક પ્રસંગ બહુ જ મહત્વનો છે. કાશી વિશ્વનાથવાળો પ્રસંગ, ખરું ને? આપે બરાબર યાદ કરાવ્યું. એ પ્રસંગ માત્ર એક કથા નથી. એ પુષ્ટિમાર્ગ અને શૈવ પરંપરા વચ્ચેના સંબંધનો પાયાનો પથ્થર છે. અચ્છા. જ્યારે શ્રી મહાપ્રભુજી કાશીમાં હતા, ત્યારે તેના માયાવાદી પંડિતો સાથે તેમનો શાસ્ત્રાર્થ ચાલી રહ્યો હતો. એ સમયે સ્વયં કાશીના અધિપતિ ભગવાન વિશ્વનાથ. હા, ભગવાન વિશ્વનાથે શ્રી મહાપ્રભુજીને સ્વપ્નમાં દર્શન આપ્યા. અને તેમણે શું કહ્યું? તેમણે કહ્યું કે તમે જે મતની સ્થાપના કરી રહ્યા છો તે શાસ્ત્ર સંમત છે અને મારો તેને સંપૂર્ણ ટેકો છે. વાહ! એટલું જ નહીં, તેમણે શ્રી મહાપ્રભુજીને દિગ્વિજય માટે, એટલે કે આખા ભારતમાં ફરીને પોતાના સિદ્ધાંતનો પ્રચાર કરવા માટે પ્રેરણા આપી. હવે આનો અર્થ શું થયો? જે નગરીના દેવતા પોતે છે, તે જ દેવતા પુષ્ટિમાર્ગના સિદ્ધાંતને સમર્થન આપી રહ્યા છે? બરાબર. એટલે આ કોઈ વિરોધનો નહીં, પણ સહયોગનો સંબંધ છે. હા, મહાદેવજી આ માર્ગના પ્રચારમાં એક સહાયક બની રહ્યા છે. આ તો ખૂબ જ ઊંડી વાત છે. અને આ સંબંધ માત્ર એક આશીર્વાદ પૂરતો સીમિત નહોતો, એક જ્ઞાન પરંપરા સુધી વિસ્તર્યો. એ કેવી રીતે? શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે શ્રી મહાપ્રભુજીના મોટા પુત્ર શ્રી ગોપીનાથજી, જેઓ પોતે મહાન વિદ્વાન હતા, તેમને અમુક શાસ્ત્રીય વિષયોમાં સ્વયં મહાદેવજી પાસેથી માર્ગદર્શન મળ્યું હતું. અચ્છા. હા, આ શું દર્શાવે છે કે સંબંધ માત્ર સન્માનનો નથી, પણ જ્ઞાનના આદાન પ્રદાનનો અને કૃપાનો પણ છે. સાચી વાત છે. શિવજી, જે જ્ઞાનના દેવતા છે, તે પોતાનું જ્ઞાન પુષ્ટિમાર્ગની પેઢીને આપી રહ્યા છે. આનાથી મોટો પુરાવો શું હોઈ શકે? બિલકુલ. તો આખી વાતનો પાયો એ છે કે મહાદેવજીને એક હરીફ તરીકે નહીં, પણ એક માર્ગદર્શક અને સહાયક તરીકે જોવામાં આવે છે. હા, અને આનાથી આપણે ફરી એ જ મૂળભૂત વાક્ય પર પાછા આવીએ છીએ: વૈષ્ણવાનામ યથા શંભુ. અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. એવું લાગે છે કે પુષ્ટિમાર્ગે મહાદેવજીના સ્વરૂપને એક, શું કહેવાય, ક્રાંતિકારી રીતે પુનઃ વ્યાખ્યાયિત કર્યું છે. તમે એકદમ સાચો શબ્દ વાપર્યો, ક્રાંતિકારી પુનઃવ્યાખ્યા. એમની ઓળખ એમની શક્તિથી નથી, પણ એમની ભક્તિથી છે. બરાબર. પુષ્ટિમાર્ગની દ્રષ્ટિએ મહાદેવજી પરમ વૈષ્ણવ કેમ છે, એના 3 મુખ્ય આધારસ્તંભ છે. જો આ 3 સ્તંભ સમજાઈ જાય તો આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય. ઓકે, તો એ 3 આધારસ્તંભ કયા છે? પહેલો અને સૌથી મહત્વનો, તેઓ સદા શ્રીકૃષ્ણનું જ ધ્યાન કરે છે. તેમના હૃદયમાં, તેમના ચિંતનમાં, તેમના શ્વાસમાં માત્ર અને માત્ર શ્રીકૃષ્ણ જ છે. આપણે ભલે તેમને ભસ્મ લગાવેલા જોઈએ,
પણ તેમનું ચિત્ત તો હંમેશા ગોલોકના નાથમાં જ પરોવાયેલું રહે છે. એટલે એમનું બાહ્ય સ્વરૂપ વૈરાગીનું છે, પણ અંદર તો પરમ રાગીનું છે. બરાબર. શ્રીકૃષ્ણના પ્રેમમાં રંગાયેલું. આ થરી પહેલી વાત. અને બીજો સ્તંભ? બીજો સ્તંભ એ છે કે તેઓ ભક્તિના શ્રેષ્ઠ આદર્શ છે. ભક્તિ કેવી હોવી જોઈએ, સમર્પણ કેવું હોવું જોઈએ, તેનું જીવંત ઉદાહરણ મહાદેવજી છે. જેમની ભક્તિમાં કોઈ માંગણી નથી. કોઈ માંગણી નથી, કોઈ અપેક્ષા નથી, માત્ર શુદ્ધ પ્રેમ અને સેવાભાવ છે. અને ત્રીજું, જે આ સંબંધને અત્યંત મધુર બનાવે છે, તે એ છે કે તેઓ માત્ર કૃષ્ણના ભક્ત નથી, તેઓ કૃષ્ણ પ્રિય છે. કૃષ્ણ પ્રિય. બરાબર. એટલે કે શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય. બરાબર. જેવો પ્રેમ મહાદેવજી શ્રીકૃષ્ણને કરે છે, એનાથી પણ વધુ પ્રેમ શ્રીકૃષ્ણ મહાદેવજીને કરે છે. ભગવાન પોતાના ભક્તને કેટલું ઊંચું સ્થાન આપે છે, એનું આ સર્વોચ્ચ ઉદાહરણ છે. એટલે જ પુષ્ટિ માર્ગમાં જ્યારે મહાદેવજીનું સન્માન થાય છે, ત્યારે તે શિવની શક્તિની પૂજા નથી હોતી. ના, એ શ્રીકૃષ્ણના પરમપ્રિય ભક્તનું સન્માન હોય છે. આપણે તેમનું સન્માન કરીને શ્રીકૃષ્ણને પ્રસન્ન કરીએ છીએ. વાહ, આ તો દૃષ્ટિકોણ જ બદલી નાખે છે. આ તો એવું થયું કે આપણે કોઈ મિત્રને ખુશ કરવા માટે તેના સૌથી પ્રિય વ્યક્તિનું સન્માન કરીએ. બિલકુલ એ જ ભાવ છે. આ તાત્વિક વાત સમજવી ખૂબ જ રસપ્રદ છે. પણ શું આ ભક્તિનું કોઈ જીવંત, ભૌગોલિક ઉદાહરણ છે? કોઈ એવી જગ્યા જ્યાં આપણી મહાદેવજીના આ પરમ વૈષ્ણવ સ્વરૂપને ખરેખર અનુભવી શકીએ? ચોક્કસ છે. અને એ જગ્યા છે વ્રજ, શ્રીકૃષ્ણની લીલાભૂમિ. અચ્છા. આશ્ચર્યની વાત એ છે કે વ્રજમંડળમાં મહાદેવજી 4 મુખ્ય સ્વરૂપોમાં બિરાજે છે. અને ચારેય સ્વરૂપો સીધા કૃષ્ણ લીલા સાથે જોડાયેલા છે. એટલે તેઓ ત્યાં કોઈ અજાણ્યા દેવતા તરીકે નથી. ના, બિલકુલ નહીં. તેઓ લીલાના અભિન્ન અંગ તરીકે છે. આ 4 સ્વરૂપોમાંથી મને લાગે છે કે સૌથી પ્રખ્યાત વૃંદાવનના ગોપેશ્વર મહાદેવ છે. એમની કથા તો ભક્તિની પરાકાષ્ઠા જેવી છે. એ કથા જરા અમારા શ્રોતાઓને વિસ્તારથી કહેશો? જરૂર. ગોપેશ્વર મહાદેવની કથા આ સિદ્ધાંતનો સાર છે. કથા એવી છે કે શરદ પૂર્ણિમાની રાત્રે શ્રી ઠાકોરજીએ યમુના કિનારે દિવ્ય મહારાસનું આયોજન કર્યું. હા? આ રાસ એટલો અલૌકિક હતો કે તેમાં માત્ર ગોપીઓનો જ પ્રવેશ હતો. દેવો પણ આકાશમાંથી એ લીલા જોવા માટે તલસી રહ્યા હતા, પણ નીચે આવવાની કોઈને પરવાનગી નહોતી. અને ભગવાન શિવ પણ આ લીલામાં જોડાવા માંગતા હતા? હા, તેઓ કૈલાશથી આવ્યા, કારણ કે તેઓ આ દિવ્ય નૃત્યથી વંચિત રહેવા નહોતા માંગતા. જ્યારે તેઓ રાસસ્થળ પર પહોંચ્યા, ત્યારે શ્રી વૃંદાદેવીએ, જે રાસના અધિષ્ઠાત્રી દેવી છે, તેમણે તેમને રોક્યા. અને શું કહ્યું? કહ્યું કે, હે ભોળાનાથ, આ રાસમાં તો પુરુષનો પ્રવેશ વર્જિત છે. બરાબર. અહીં તો માત્ર ગોપી ભાવ પ્રવેશી શકે છે. હવે અહીંયા જ ખરી કસોટી છે. દેવોના દેવ મહાદેવ, જેમના ક્રોધથી ત્રણેય લોક કંપી ઉઠે, તેમને પ્રવેશ માટે ના પાડવામાં આવી. અને હવે જુઓ ભક્તિની પરાકાષ્ઠા. મહાદેવજીએ એક ક્ષણનો પણ વિલંબ કે અહંકાર ન કર્યો, કોઈ દલીલ ન કરી. ના, તેમણે તરત જ કહ્યું કે મારે તો બસ રાસમાં પ્રવેશ જોઈએ છે. તમે જે કહો તે કરવા હું તૈયાર છું. ત્યારે વૃંદાદેવી તેમને યમુનાજીમાં સ્નાન કરાવે છે અને મહાદેવજી એક સુંદર ગોપીનું સ્વરૂપ ધારણ કરી લે છે. અદ્ભુત. તેમણે પોતાનું પદ, પોતાની ઓળખ, પોતાનો અહંકાર બધું જ શ્રી કૃષ્ણના પ્રેમ માટે ઓગાળી દીધું. બરાબર. અને એ ગોપી સ્વરૂપમાં તેમણે રાસમાં પ્રવેશ કર્યો. શ્રીકૃષ્ણએ તેમને તરત જ ઓળખી લીધા અને તેમનું સ્વાગત કર્યું. એ જ ગોપી સ્વરૂપ આજે વૃંદાવનમાં ગોપેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. આ કથા શું શીખવે છે? એ જ કે ભગવાનને પામવા માટે પદ કે શક્તિ નહીં, પણ શુદ્ધ ભક્તભાવ, ગોપીભાવ જોઈએ. મહાદેવજીએ કરી બતાવ્યું. આ એક જ કથા આખા સિદ્ધાંતને સમજાવવા માટે પૂરતી છે. પણ તમે બીજા 3 સ્વરૂપોની પણ વાત કરી હતી. તે કયા છે? બીજા 3 સ્વરૂપો પણ વ્રજની રક્ષા અને કૃષ્ણલીલા સાથે જોડાયેલા છે. ગોવર્ધનમાં છે ચક્રેશ્વર મહાદેવ. અચ્છા. માન્યતા છે કે જ્યારે શ્રીકૃષ્ણ ગિરિરાજ પર્વતને ટચલી આંગળીએ ધારણ કર્યો, ત્યારે 7 દિવસ સુધી લીલામાં કોઈ વિઘ્ન ન આવે તે માટે મહાદેવજી ત્યાં ચક્રેશ્વર સ્વરૂપે બિરાજમાન થયા. એટલે તેઓ ગિરિરાજજીના રક્ષક ગણાયા. હા, તે જ રીતે કામવનમાં કામેશ્વર મહાદેવ અને મથુરામાં ભૂતેશ્વર મહાદેવ, આ બધા વ્રજ ક્ષેત્રના રક્ષક માનવામાં આવે છે.
એટલે કે આ ચારેયની હાજરી એ વાતની સાબિતી કે મહાદેવજી કૃષ્ણલીલાના માત્ર સાક્ષી નથી, પણ તેના સહભાગી, સહાયક અને રક્ષક પણ છે. બિલકુલ સાચું. આ તાત્વિક અને ઐતિહાસિક જોડાણ ખરેખર રસપ્રદ છે. પણ હવે મને એ જાણવાની ઉત્સુકતા છે કે આ બધી ઊંડી ફિલોસોફી રોજિંદા જીવનમાં કેવી રીતે જોવા મળે છે. હા, વ્યવહારમાં કેવી રીતે ઉતરે છે? બરાબર. જો હું આજે મહાશિવરાત્રિના દિવસે કોઈ હવેલીમાં જાઉં તો મને એવું શું અલગ જોવા મળે જેનાથી આ અનન્ય સંબંધની પ્રતીતિ થાય? ખૂબ સારો પ્રશ્ન છે. કારણ કે સિદ્ધાંત જ્યાં સુધી વ્યવહારમાં ન ઉતરે ત્યાં સુધી અધૂરો છે. જુઓ, પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં રોજિંદી સેવા એટલે કે ઠાકોરજીની પ્રેમપૂર્વકની સારસંભાળ એ જ મુખ્ય હોય છે. એમાં કોઈ ફેરફાર નહીં. એમાં કોઈ ફેરફાર નહીં, કારણ કે આરાધ્ય તો એક શ્રી ઠાકોરજી જ છે. તો પછી ફેરફાર ક્યાં આવે છે? ફેરફાર આવે છે સેવાના ભાવમાં અને તેની અભિવ્યક્તિમાં. તે દિવસે સેવામાં કેટલાક સૂચક ફેરફારો કરવામાં આવે છે. જેમ કે શ્રી ઠાકોરજીનો શૃંગાર. એમના વસ્ત્રો અને આભૂષણો. હા, તે દિવસે વિશેષ હોય છે. તેમને મોટે ભાગે શ્વેત વસ્ત્રો અને એકદમ શાંત, યોગી જેવો શૃંગાર ધરવામાં આવે છે, જે મહાદેવજીના સ્વરૂપનું સ્મરણ કરાવે. અને ભોગ સામગ્રીમાં પણ કંઈક વિશેષતા હોય છે? હા, તે દિવસે ભોગ એટલે કે ઠાકોરજીને અર્પણ થતો પ્રસાદ પણ સાત્વિક હોય છે. કેસરયુક્ત દૂધ, ફળ, ફળાદી, કંદમૂળ જેવી સામગ્રી વિશેષ રૂપે ધરવામાં આવે છે. અને કીર્તન? કીર્તન પણ એવા જ ગવાય છે, જેમાં શિવજીના પરમ વૈષ્ણવ સ્વરૂપનું વર્ણન હોય. તેમણે કેવી રીતે કૃષ્ણ ભક્તિ કરી તેના પદ ગવાય છે. ઓકે, પણ અહીં એક પ્રશ્ન થાય છે. કોઈ બહારની વ્યક્તિ આ બધું જુએ, શ્વેત વસ્ત્રો, દૂધનો ભોગ, શિવજીના ગુણગાન, તો તેને એવું લાગી શકે કે આ તો શિવજીની જ પૂજા થઈ રહી છે. બરાબર છે. તો પુષ્ટિમાર્ગ આ ભેદને કેવી રીતે જાળવી રાખે છે કે આ શિવ પૂજા નથી, આ ગેરસમજ થવાની પૂરી શક્યતા છે? આપે બહુ જ મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે. અને આનો જવાબ સેવાની પાછળ રહેલા ભાવમાં છે. ભાવમાં? હા, પુષ્ટિમાર્ગમાં મહાદેવજીની કોઈ અલગ પૂજા નથી થતી. હવેલીમાં ક્યાંય શિવલિંગની સ્થાપના કરીને જળાભિષેક નથી થતો. આ બધો જ શૃંગાર, ભોગ અને કીર્તન શ્રી ઠાકોરજીને જ સમર્પિત છે. તો પછી તેની પાછળનો ભાવ શું છે? ભાવ એ છે કે હે પ્રભુ, આજે તમારા પરમ પ્રિય ભક્ત શંભુનો દિવસ છે, તો અમે તમને એવા શૃંગાર, એવી સામગ્રી અને એવા કીર્તનથી રીઝવીએ છીએ જે તમારા એ પ્રિય ભક્તનું સ્મરણ કરાવે, જેથી તમે પ્રસન્ન થાઓ. અચ્છા. આને સમજવા માટે એક સરળ ઉદાહરણ લઈએ. માની લો કે તમારા કોઈ ખાસ મિત્રનો જન્મદિવસ છે અને તમને ખબર છે કે તેને કોઈ એક ચોક્કસ સંગીતકારના ગીતો ખૂબ ગમે છે. બરાબર. તો તમે તેના જન્મદિવસ પર એ જ સંગીતકારના ગીતો વગાડો છો? હા, એને ખુશ કરવા માટે. તો શું તમે એ સંગીતકારની ઉજવણી કરી રહ્યા છો? ના, તમે તમારા મિત્રની ઉજવણી કરી રહ્યા છો, એ વસ્તુ દ્વારા જે તેને પ્રિય છે. સમજાઈ ગયું. બસ આ જ ભાવ અહીં છે. આપણે શિવજીનું સન્માન કરીએ છીએ કારણ કે શ્રી કૃષ્ણ તેમને પ્રેમ કરે છે. આ સેવા શિવજીની સ્વતંત્ર પૂજા નથી. આ સૂક્ષ્મ પણ અત્યંત મહત્વપૂર્ણ ભેદ છે. અદ્ભુત. આ ઉદાહરણે તો આખી વાત એકદમ સ્પષ્ટ કરી દીધી. તો આ બધી ચર્ચાનો સાર એ જ છે કે મહાદેવજીની સાચી મહાનતા તેમની શક્તિમાં, તાંડવમાં કે ત્રીજા નેત્રમાં નથી. ના, પણ તેમની અનન્ય કૃષ્ણ ભક્તિમાં છે. પુષ્ટિમાર્ગ આપણને મહાદેવજીને એક પરમ ભક્તના દૃષ્ટિકોણથી જોવાની પ્રેરણા આપે છે. એકદમ સાચું. અને આ જ આ દિવસનો અંતિમ અને સૌથી ગહન સંદેશ છે. જો આપણે મહાદેવજીના જીવનને જોઈએ તો તેમણે ક્યારેય પોતાને પરમેશ્વર તરીકે સ્થાપિત કરવાનો પ્રયાસ નથી કર્યો. સાચી વાત છે. તેઓ હંમેશા શ્રી કૃષ્ણના ધ્યાનમાં અને તેમની ભક્તિમાં જ લીન રહ્યા. તેમણે જગતના કલ્યાણ માટે વિષપાન કર્યું, પણ પોતાના માટે ક્યારેય કંઈ માંગ્યું નહીં. તો આ દિવસ આપણને શું શીખવે છે? મહાશિવરાત્રિનો દિવસ આપણને એ જ શીખવે છે કે આપણે ઈશ્વર પાસે જઈને ભૌતિક વસ્તુઓ, ધન, સફળતા, પદ કે શક્તિ એ બધું માંગવાને બદલે મહાદેવજીની જેમ નિષ્કામ અને શુદ્ધ કૃષ્ણ ભક્તિની માંગણી કરવી જોઈએ. કારણ કે જો ભક્તિ મળી ગઈ તો બાકી બધું તો તેની પાછળ આપોઆપ આવી જશે. આ દિવસ શક્તિના પ્રદર્શનનો નહીં, પરંતુ ભક્તિ અને સમર્પણનો ઉત્સવ છે. ખૂબ ખૂબ આભાર. મને લાગે છે કે આજે શ્રોતાઓના મનમાં રહેલા એક મોટા પ્રશ્નનું ખૂબ જ સુંદર અને તાત્વિક સમાધાન મળ્યું છે. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. અને જતા પહેલા શ્રોતાઓ માટે એક વિચાર. ભક્તિના માર્ગ પર
શું સૌથી મોટા દેવ પણ એક ભક્તની ભૂમિકા ભજવીને આપણને એ નથી શીખવતા કે સમર્પણનું સ્થાન પદ કરતાં પણ હંમેશા ઊંચું હોય છે? વિચારજો. જય શ્રી કૃષ્ણ.